હાલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. આજે હું તમારી સામે શેર કરવાની છું એકદમ હેલ્ધી ટેસ્ટી દૂધના મસાલાની રેસીપી. શિયાળાની ઠંડી માટે હેલ્ધી એવું મસાલા દૂધ બનાવીશું. સાથે દૂધના મસાલાની રેસીપી પણ બનાવીશું. તો બજારના મસાલા કરતાં એકદમ ચોખ્ખો અને સસ્તો ઘરે માત્ર 6 મિનિટમાં બનીને તૈયાર થઈ જશે. જો તમે આ રીતના દૂધનો મસાલો ઘરે બનાવશો તો તમને બજારનો તૈયાર મસાલો બિલકુલ નહીં ગમે. તેવો ઘરે એકદમ ટેસ્ટી હેલ્ધી બનશે. તો ચલો એકદમ ટેસ્ટી દૂધના મસાલાની રેસીપી સ્ટાર્ટ કરીએ. રેસીપી સ્ટાર્ટ કર્યા પહેલાં જો તમને મારી રેસીપી ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ ઘંટડી દબાવજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. સૌથી પહેલાં એકદમ હેલ્ધી અને ટેસ્ટી દૂધનો મસાલો બનાવવા માટે 1/4 કપ કાજુને કઢાઈમાં લઈશું. 1/4 કપ બદામ લઈશું. સાથે 1/4 કપ મોળા પિસ્તા લઈશું. અહીંયા નિમકવાળા પિસ્તા નથી લેવાના, મોળા લેવાના છે, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. મીડિયમ ગેસની ફ્લેમ ઉપર ડ્રાયફ્રૂટને શેકી લઈશું. સતત હલાવતા રહીશું અને 2 મિનિટ જેવું શેકી લઈશું. જો ડ્રાયફ્રૂટમાં કોઈ ભેજ જેવું હોય તો તેને શેકવાથી મસાલો લાંબા સમય સુધી સારો રહે છે. 2 મિનિટ જેવું થયું છે તો ડ્રાયફ્રૂટ એકદમ ક્રિસ્પી થઈ ગયા છે. તો ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ડ્રાયફ્રૂટને ઠંડા થવા રાખી દઈશું. હવે ડ્રાયફ્રૂટ આપણા ઠંડા થઈ ગયા છે તો તેને મિક્સર જારમાં ટ્રાન્સફર કરી દઈશું. અને તેમાં 1 ચમચી ઇલાયચી પાવડર ઉમેરીશું. તમારી પાસે આખી ઇલાયચી હોય તો તેના બી કાઢીને ઉમેરી શકો છો, પણ મારી પાસે પાવડર છે એટલે મેં પાવડર ઉમેર્યો છે. ગમે તે ચાલે. અડધા જાયફળના આ રીતે નાના નાના ટુકડા કરીને તેને ઉમેરીશું. અને સાથે 2 ચપટી કેસર ઉમેરીશું. કેસરથી દૂધના મસાલામાં ખૂબ જ સરસ સુગંધ આવશે અને દૂધમાં નાખીને તેને ઉકાળશો તો સુગંધની સાથે સાથે કલર પણ સરસ આવશે. હવે તેનો મિક્સરમાં દરદરો પાવડર તૈયાર કરી લઈએ. મિક્સરને ચાલુ બંધ કરીને પાવડર કરીશું, નહીંતર ડ્રાયફ્રૂટમાંથી તેલ નીકળી જશે. તમે જોઈ શકો છો એકદમ સરસ દરદરો પાવડર તૈયાર થઈ ગયો છે. બસ આવો જ પાવડર તૈયાર કરવાનો છે. બહુ ઝીણો પણ નહીં અને વધારે જાડો પણ નહીં, તેવો બનાવવાનો છે. તો દૂધ માટે આપણો મસાલો પરફેક્ટ છે. હવે મસાલાને બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું. 4 ચમચી મિલ્ક પાવડર ઉમેરીશું. જે 10 રૂપિયાનું પાઉચ આવે છે તે તમને માર્કેટમાં આસાનીથી મળી જશે. મિલ્ક પાવડરને મસાલામાં સારી રીતના મિક્સ કરી લઈએ. મિલ્ક પાવડર ઉમેરવાથી દૂધનો મસાલો લાંબા સમય સુધી સારો રહેશે અને સાથે સાથે દૂધના મસાલામાંથી ફ્લેવર પણ ખૂબ જ સરસ આવશે. તો તૈયાર છે આપણો હેલ્ધી ટેસ્ટી એવો દૂધનો મસાલો. તો તેને કાચની બોટલમાં ભરીને તમે ફ્રીજમાં 6 થી 7 મહિના સુધી સ્ટોર કરી શકો છો. આપણે ડ્રાયફ્રૂટને શેક્યા છે એટલે તેને બહાર રાખશું તો ખોરાક થઈ જશે, એટલે તેને ફ્રીજમાં જ રાખવાનો રહેશે. હવે મસાલાને ઉપરથી થોડીક બદામ અને પિસ્તાની કતરણ અને કેસરના તાતણા ઉમેરી દેવા, એટલે તમે દૂધ બનાવો ત્યારે એકદમ સારો દેખાવ આવશે. તો મસાલો તૈયાર થઈ ગયો છે તો હવે દૂધ બનાવી લઈએ. તો કઢાઈમાં
1 કપ દૂધ ગરમ થવા મૂકીશું. તેમાં 3 ચમચી દળેલી સાકર નાખીશું. સાકરની જગ્યાએ તમે ખાંડ પણ નાખી શકો છો અને ગળ પણ તમે તમારી ચોઈસ પ્રમાણે પ્લસ માઇનસ કરી શકો છો. દૂધ ગરમ થાય એટલે તેમાં તૈયાર કરેલો દૂધનો મસાલો 2 ચમચી નાખીશું અને દૂધને ઉકાળી લેશું. દૂધ સરસ ઉકળી ગયું છે તો ગેસની ફ્લેમ બંધ કરી દેશું. મેં અહીંયા ગાયનું દૂધ લીધું છે, તેને 1.5 મિનિટ જેવું ઉકાળ્યું છે. તો હવે દૂધને આપણે સર્વિંગ કપમાં સર્વ કરીશું. જો તમે આ રીતના દૂધનો મસાલો કે મસાલાવાળું દૂધ ઘરે ક્યારેય ના બનાવ્યું હોય તો જરૂર એક વખત ટ્રાય કરવા જેવું છે. આ બનાવશો પછી ક્યારેય તમે બજારનો દૂધનો મસાલો નહીં લઈ આવો. એવો એકદમ ટેસ્ટી બનશે અને સાથે સાથે ચોખ્ખો અને હેલ્ધી પણ બનશે અને લાંબા સમય સુધી સ્ટોર પણ કરી શકશો. તો સારું ખાઓ, ખુશ રહો. આવી સરસ રેસીપી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે. બાય. જય શ્રી કૃષ્ણ.